Good morning, students. Myself Sachin Dave. I'm going to start Standard 12th, Subject English, Gujarati Medium, UNIT-6, READ-1, Strike Against War. લડાઈ સામે હડતાલ. ગ્લોસરી, grieved, બહુ દુઃખી, unprincipled, અપ્રમાણિક, એસ્ટ્રે, રસ્તા પરનું, પરસ્યુએડ, હિંમત આપવી, એસ્પાઉસ, જવા દેવું, પ્રોપોગન્ડા, લોકચાહના, ડિસ્પરેજ, ટીકા ટિપ્પણી કરવી, ડીન, ઘોંઘાટ, જીઓપાર્ડી, મુશ્કેલી, એન્ડ્યોર, સહન કરવું, વિનિંગ, ફરિયાદ કરવી, એમિનેબલ, સહેલું, ઓરેટરી, બોલવાની છટા, વોરંટ, લિખિત વચન, પરસિસ્ટન્ટ, હંમેશ, વેનિટી, અત્યંત ગર્વ, વેલિયન્ટલી, બહાદુરીપૂર્વક, ક્રિપલ્ડ, ખામીવાળું, હિડિયસ, અત્યંત ન ગમે તેવું, ઇનહેરિટન્સ, વારસાગત, ચેરિસ્ડ, પ્રેમ ને કાળજી, એલિમેન્ટલ, પાયાનું, ફ્રેઇટ, સામાન, સ્ટોક હોલ્ડ, હોડીમાં લઈ શકાય તેવું, સ્ટોકયાર્ડ, પ્રાણીને રાખી શકાય તેવું, લંબર રેફ્ટ, લાંબા લાકડા હોટમાં વપરાઈ શકે તેવા, હોડીમાં લઈ જઈ શકાય તેવા, સ્કેન્ટી, થોડું, અપૂરતું, ઇન્ડેમનિટીઝ, વળતર, એબોલિશ, મુક્તિ મેળવવી, ડિસન્ટ, યોગ્ય, રોથ, અત્યંત આઘાતપૂર્વક, ઇન્વેશન, હુમલો, કોન્ક્વેસ્ટ, જીત, અનએબેટેડ, હંમેશ, વિગર, પરાણે, બિલિગરન્ટ, ક્રોધિત, સ્ટ્રાઇક અગેન્સ્ટ વોર, This is speech by Helen Keller at Carnegie Hall, New York City, 5th January 1916. To begin with, I have a word to say to my good friends, the editors and others who are moved to pity me. મારે શરૂ કરવું છે શબ્દો સાથે મારા મિત્રો માટે, લેખકો માટે કે બીજા કે જેને મારી પર દયા આવી છે. Some people are grieved because they imagine I am in the hands of unprincipled persons who persuade me to adopt unpopular causes and make me the mouthpiece of their propaganda. અમુક લોકોને દુઃખ થાય છે કારણ કે તેઓ માને છે કે હું તેના હાથમાં છું કે જેના સિદ્ધાંતો છે તે અયોગ્ય છે, કારણ કે તેઓ મને મનાવવા માગે છે કે જેઓના કારણ છે તે કાંઈ બહુ પ્રખ્યાત કે જાણીતા નથી, પણ તેઓ લોકચાહના માટે આવું કરે છે. Now let it be understood once and for all that I do not want their pity. સૌથી પહેલાં સમજાવી દઉં તેમને કે મારે દયા જોઈતી નથી. I know I would not change places with one of them. હું તેમની જગ્યાએ નહીં લઈ શકું. I know what I am talking about. હું જાણું છું કે હું શું વાત કરી રહી છું. My sources of information are as good and reliable as anybody else. જે કાંઈ મારી માહિતીના સ્ત્રોત છે તે પૂરતા છે, બીજા કરતાં સારા છે.
I have papers and magazines from England, France, Germany and Australia that I can read myself. મારી પાસે એવા કાગળો છે, સામયિકો છે કે જે ઇંગ્લેન્ડથી, ફ્રાન્સથી, જર્મનીથી અને ઓસ્ટ્રેલિયાથી છે, તે હું વાંચું છું મારી જાતે. નોટ ઓલ ધ એડિટર્સ આઈ હેવ મેટ કેન ડુ ધેટ. જે બીજા જે કાંઈ લેખકો છે તે નથી કરી શકતા જે મને મળ્યા છે. ક્વાઇટ અ નંબર ઓફ ધેમ હેવ ટુ ટેક ધેર ફ્રેન્ચ એન્ડ જર્મન સેકન્ડ હેન્ડ. બીજા પણ એવા છે કે જે ફ્રેન્ચ અને જર્મનને પોતે બીજે લઈ શકે છે. ધે આર એન ઓવરવર્કડ મિસઅન્ડરસ્ટુડ ક્લાસ. તે વધારે પડતું કામ કર્યું છે, તેમના વર્કને સમજી શક્યા નથી. લેટ ધેમ રિમેમ્બર. તેમને આપણે યાદ કરીએ. ધો તેમ છતાં, that if cannot see the fire at the end of their cigarettes, neither can they thread a needle in the dark. જો તેઓ સિગારના અંતે પોતે અગ્નિથી પ્રજ્વલિત ન કરી શકતા હોય તો તે અંધકારમાં દોરો પણ પોરવી શકતા નથી. All I ask, gentlemen, is a fair field and no favor. મારે ફક્ત યોગ્ય પુરુષને પૂછવું છે, તે છે ફેર ફિલ્ડ, તેનું યોગ્ય ક્ષેત્ર, અને કોઈનો પક્ષ મારે જોઈતો નથી. I have entered the fight against preparedness and against the economic system under which we live. હું પ્રવેશી છું. મારે તો એવા સાથે લડવું છે કે જે આપણી આર્થિક પદ્ધતિ છે કે જે નીચે આપણે રહીએ છીએ. It is to be a fight to the finish and I ask no quarter. મારે તો શરૂઆતથી અંત સુધી લડવું છે અને મારે એમાં કોઈ હાફ અડધું જોતું નથી કે પા જોતું નથી. પા માટે પણ પૂછીશ નહીં. All the machinery of the system has been set in motion. જે કાંઈ યંત્ર ગોઠવવામાં આવે છે તે ગતિમાં છે. Above the complaint and din of the protest from the workers is heard the voice of authority. જે કાંઈ ફરિયાદ છે, જે કાંઈ તેમના મુખ્ય વ્યક્તિની વિરોધ છે, તે છે તેમના મજૂરોના જે કાંઈ અવાજ છે તેની સામે છે. Friends, it says, fellow workmen, patriots, your country is in danger. મિત્રો, કહેવાય છે કે તમારા સાથેના કામ કરનારા છે જે દેશ માટે મરવા તૈયાર છે, કહે છે તમારો દેશ ભયમાં છે. પેજ નંબર 62. There are foes on all sides of us. આપણી આસપાસ એટલા દુશ્મનો છે. There is nothing between us and our enemies except the Pacific Ocean and Atlantic Ocean. આપણી વચ્ચે, દુશ્મનો વચ્ચે બીજું કશું જ નથી, ફક્ત પેસિફિક મહાસાગર અને એટલાન્ટિક મહાસાગર. Look at what has happened to Belgium. Consider the fate of Serbia. જુઓ શું બન્યું બેલ્જિયમમાં. માનતા હતા કે સર્બિયા નસીબ હતા. Will you murmur about low wages when your country, your very liberties are in danger? શું તમે ગણગણાટ કરશો કે ઓછો વેતન આપતા હતા જ્યારે તમારો દેશ, તમારી આઝાદી, તમારી સ્વચ્છંદતા ભયમાં છે? What are the miseries you endure compared to the humiliation of having a victorious German army sail up the East River? તમે શું કહો છો જ્યારે તમારી જે પીડા હતી, તમે જે કાંઈ ભયમાં હતા, તે તમે મનુષ્ય માટે જે જર્મની જીતી ગયા અને પોતાની ટુકડીને પૂર્વ બાજુ નદીમાંથી લઈ ગયા. ક્વિટ યોર ગ્રમ્બલિંગ. તમારું આ ગણગણવાનું બંધ કરી દો, છોડી દો. ગેટ બિઝી, વ્યસ્ત રહો. એન્ડ પ્રિપેર ટુ ડિફેન્ડ યોર ફાયરસાઇડ્સ એન્ડ યોર ફ્લેગ. તમે તમારા ધ્વજથી અને તમારે અગ્નિ બાજુથી તમે તૈયાર રહો. ગેટ એન આર્મી. તમારી ટુકડી તૈયાર રાખો. ગેટ આ નેવી. તમારી જે સેના છે દરિયાની તે તૈયાર રાખો. બી રેડી ટુ મીટ ધ ઇન્વેડર્સ લાઈક ધ લોયલ હાર્ટેડ ફ્રીમેન યુ આર. તમારી સેનાને તમે તૈયાર રાખો અને તમે હંમેશા લોયલ હાર્ટેડ, એકદમ પવિત્ર હૃદયે તમે મુક્ત થઈને તૈયાર રહો. વિલ ધ વર્કર્સ વોક ઇન ટુ ધીસ ટ્રેપ. શું મજૂરો આંખમાં કામ કરશે, ફસાશે? વિલ ધે બી ફૂડ અગેન. શું તેઓ ફરીવાર મૂર્ખ બનશે? આઈ એમ અફ્રેડ સો. મને ડર છે. પીપલ હેવ ઓલવેઝ બીન સસેપ્ટિબલ ટુ ઓરેટરી ઓફ ધીસ સોર્ટ. લોકો હંમેશા આ પ્રકારની ભાષણ આપવા માટે તૈયાર હોય છે. ધ વર્કર્સ નો ધે હેવ નો એનિમીઝ એક્સેપ્ટ ધેર માસ્ટર્સ. મજૂરો જાણે છે કે તેમને બીજા કોઈ દુશ્મન નથી, ફક્ત તેમના માલિકો જ છે. They know that their citizenship papers are no warrant for the safety of their wives and children. તેઓ જાણે છે કે તેમની પાસે લેખિત જે કાંઈ છે તે તેમના બાળકો માટે અને પત્ની માટે સુરક્ષિત કાગળ નથી, લેખિત વચન નથી. They know that honest sweat
persistent toil and years of struggle bring them nothing on to worth fighting for. તેઓ જાણે છે કે તેમનો પાડેલો પ્રામાણિક પરસેવો, તેમને એટલું સહન કર્યું વર્ષોથી અને તેઓ લડી રહ્યા છે તે કાંઈ કામનું નથી. Yet છતાં deep down in their foolish hearts they believe they are country blind vanity of slaves. છતાં તેઓ મૂર્ખ હૃદય પોતે માને છે કે દેશ છે તેમના માટે. અરે મૂર્ખ, તમે તો મૂર્ખ ગુલામ છો. The clever ones up in the high places know how childish and silly the workers are. જે હોશિયાર છે તે ઉપર આવીને સમજી શકે છે કે કેવા બાળકો જેવા અને મૂર્ખ મજૂરો છે. They know that if the government dresses them up in khaki and gives them a rifle and starts them off with a band and waving banners, they will go forth to fight valiantly for their own enemies. તેઓ જાણે છે કે જો સરકાર તેમને પોલીસની ખાખી વર્દી આપી દેશે, બંદૂક આપશે અને મારવા માટે હાથમાં ચાબુક આપી દેશે, તો તેઓ આગળ આવીને લડી શકશે તેમના દુશ્મનો સામે. They are taught that brave men die for their country's honor. તેઓને શીખવામાં આવ્યું છે કે મહાન વ્યક્તિ પોતાના દેશના માન માટે મૃત્યુ પામે છે. What a price to pay for a vague idea, the lives of millions of young men, other millions crippled and blinded for life, existence made horrible for still more millions of human beings. તેઓ જાણે છે કે શું કિંમત ચૂકવવી જે વ્યક્તિ પોતે અબજો માણસો કામ કરે છે, બીજા ઘણા લોકો પોતે અંધ રીતે પોતે કામ કરે છે પોતાના અસ્તિત્વ માટે, ભલે ભયમાં હોય પોતાની મનુષ્ય જાત. The achievement and legacy of generations swept away in a moment, nobody better off for all the misery. જે કાંઈ તેને મળે સિદ્ધિ છે, જે કાંઈ પોતે બધું સાફ કરેલું છે તે બધું જતું રહ્યું છે અને તેમની માટે હવે દુઃખ સિવાય બીજું કંઈ નથી. દુઃખ માટે બધું કરે છે, શોક માટે બધું કરે છે. This terrible sacrifice would be comprehensible if the thing you die for and call country fed, clothes, house and warm you educated and cherish your children. આજે ભયાનક તમે બલિદાન આપો છો. તમે કોની માટે મરવા તૈયાર છો? દેશ શાના માટે? કપડા માટે, ઘર માટે, કે તમે તમને હૂફ મળે તે માટે? તમે તમારા બાળકને ભણાવો છો, પ્રેમ કરો છો, લાગણી બતાવો છો. I think the workers are the most unselfish of the children of man. હું જાણું છું, વિચારું છું કે જે મજૂરો છે તે પોતે સહેજ પણ સ્વાર્થી રહ્યા વિના પોતાના બાળક માટે કામ કરે છે. They toil and live and die. તેઓ મૃત્યુ પામે છે, સહન કરે છે for other people's country, બીજાના લોકોના દેશ માટે. other people's continents, બીજા લોકોના ખંડ માટે. other people's liberties, બીજા લોકોની સ્વચ્છંદતા માટે. and other people's happiness, બીજા લોકોની ખુશી માટે. The workers have no liberties of their own. મજૂરો પાસે પોતાની સહેજ પણ સ્વચ્છંદતા નથી, આઝાદી નથી. They are not free when they are compelled to work 12 or 10 or 8 hours a day. તેઓને જરા પણ આઝાદી મળતી નથી જ્યારે પોતે 10 કલાક, 12 કલાક કે 8 કલાક કામ કરે છે. They are not free when they are ill paid for their exhausting toil. તેઓ મુક્ત નથી જ્યારે પોતાને ઓછું વેતન મળે છે આટલી મજૂરી કર્યા છતાં. They are not free when their children must labor in mills and factories or starve, and when their women may be driven by poverty to lives of shame. જ્યારે તેઓ પોતાના બાળકોને મજૂરી તરીકે મિલમાં કે ફેક્ટરીમાં ભૂખમરા માટે રાખે છે, તેમની પાસે સ્ત્રીઓ પણ છે કે જે ગરીબાઈ માટે પોતે શરમથી જીવે છે, ગરીબી રેખાની છે. They are not free when they are clubbed and imprisoned because they go on strike for a raise of wages and for the basic justice that is their right as human beings. તેઓ મુક્ત પણ નથી કે જ્યારે તેઓ પોતાને ચાબુક ફટકારવામાં આવે છે, પોતાને જેલમાં મૂકી દે છે, કારણ કે તેઓ તો પોતાના ઓછા પગાર માટે હંમેશા જ્યારે પોતે હડતાળ ઉપર જાય છે સામે આંગળી ઉચીંદે છે. એન્ડ મૂળ પાયામાં છે ન્યાય માટે, તેઓ હક માટે, મનુષ્ય માટે તેઓ કરે છે. We are not free unless the men who frame and execute the laws represent the interest of the lives of people and no other interest. અમે મુક્ત નથી જ્યારે કોઈ મનુષ્ય પોતા માટે કોઈ કાયદો ઘડે અથવા પોતાનો કોઈ રસ દાખવે પોતાના જીવનમાં લોકો, બીજો કોઈ રસ નથી. The ballot does not make a free man out of a wage slave.
જ્યારે બિચારો જે ગરીબ છે પોતે કાંઈ કાગળ ઉપર પોતે લખીને સાચું મત પણ નથી આપી શકતો. There has never existed a truly free and democratic nation in the world. ખરેખર કોઈ દિવસ સાચી આઝાદી નથી આ વિશ્વમાં. From their immemorial men have followed with blind loyalty the strong men who had the power of money and of armies. જે વ્યક્તિ છે જે પોતે અનુસરે છે, અંધ અનુસરે છે પ્રામાણિકતાથી, જે માણસ મજબૂત છે કે જેને પોતાના પૈસાથી અને પોતાની ટુકડીથી પોતાને તાકાત છે. ઇવન વાઇલ બેટલફિલ્ડ્સ વેર પાઇલ્ડ હાઈ વિથ ધેર ઓન ડેડ. કોઈ લડાઈનું ક્ષેત્ર છે તે પણ પોતે પોતાના મરેલાઓથી ભરેલું છે. They have tiled and the lands of the rulers and have been robbed of the fruits of their labors. તેઓ પોતે ભરેલ છે જમીનોથી અને શાસકોથી કે જે લૂંટે છે પોતાના ફળથી અને મજૂરોને. They have built places and pyramids, temples and cathedrals that held no real sign of liberty. તેઓના ઘર ભરેલા છે, ઘર બાંધે છે પોતે મંદિરોને કે પછી દેવળોને. પોતાની આ ખોટી ચમક છે આઝાદીની. As civilization has grown more complex, the workers have become more and more enslaved. જેમ વધારે નાગરિકતા વિકસી તેમ વધારે જટિલ બની ગયું મનુષ્ય માટે અને વધારે પોતે મજૂરો બની ગયા. Until today, આજ સુધી they are little more than parts of the machines of they operate. તેઓ પોતે એવા મજૂરો છે કે જે પોતે યંત્રોને સાથે કામ કરે છે, યંત્રોને ચલાવે છે. Daily they face the dangers of railroad, bridge, skyscraper, freight train, stockhold, stockyard and training at the docks, on the railroads and underground and on the seas. દરરોજ તે લોકો મુશ્કેલીનો સામનો કરે છે, જેમ કે ટ્રેન માટે રસ્તો બનાવવાનો હોય, પુલ બનાવવાનો હોય, ગગનચુંબી ઇમારત બનાવવાની હોય, માલવાળી ટ્રેનમાં સામાન ભરવાનો હોય, શિપમાં કામ કરવાનું હોય કે પછી શિપના વાડામાં કામ કરવાનું હોય, શિપમાં સામાન ભરવાનું હોય, તેમાં મજૂરી કરવાની હોય, તાલીમ આપવાની હોય કે પછી ગાડીના રસ્તામાં કે જમીનની નીચે કામ કરવાનું હોય, દરિયામાં. They move the traffic and pass from land to land, the precious commodities that make it possible for us to live. તેઓ ઘણા બધા લોકો વચ્ચે પસાર થાય છે જમીને અને કિંમતી મજૂરો પોતે શક્ય તેટલી રીતે જીવે છે બિચારા. વોટ ઇઝ ધેર રિવોર્ડ? તેમને શું બદલો મળે છે? આ સ્કેન્ટી વેજ, ઓછું વેતન, ઓફન પોવર્ટી, વારંવાર ગરીબાઈ, રેન્ટ્સ, ટેક્સીસ, ટ્રિબ્યુટ્સ એન્ડ વોર કમ્પન્સેશન્સ. ફક્ત બિચારાને ભાડે કર ચૂકવવો પડે છે અને પોતાને બદલામાં વળતર ચૂકવવું પડે છે લડાઈનું. The kind of preparedness the workers want is reorganization and reconstruction of their whole life, such as has never been, page number 63, attempted by statesmen of government. તેમને એવી તૈયારીની જરૂર છે મજૂરોને કે પોતે ફરીવાર રચના કરે, ફરીવાર બાંધકામ કરે, પોતાના જીવનની રચના કરે કે પોતે કોઈ દિવસ આવું સરકાર દ્વારા કે વ્યક્તિ દ્વારા એને સહન ન કરવું પડે. The Germans found out years ago that they could not raise good soldiers in the slums, so they abolished the slums. જર્મન લોકોએ શોધ્યું હતું વર્ષો પહેલાં કે તેઓને કોઈ સારા સૈનિક ન હતા કે સામે ઉઠાવો કે કોઈ હાથ, તેથી પોતે સ્લમ કે જે ગંદા વસવાટ રહે છે તે તેમણે ગંદા વસવાટોને આખું કાઢી નાખ્યું નથી, નાબૂદ કરી નાખ્યું, એની સામે કોઈ આંગળી ન ચીંધે. They saw to it that all the people had at least a few of the essentials of civilization. તે જોયું હતું કે લોકોને ઓછામાં ઓછું નાગરિકતાની જરૂર હોય. Decent lodging, clean streets, wholesome if scanty food, proper medical care and proper safeguards for the workers in their occupations. તેમને યોગ્ય જમવાનું મળે, ચોખ્ખી પોતાની શેરીઓ મળે અને પૂરેપૂરા યોગ્ય ખોરાક મળે, સારી દવા ડૉક્ટરી સારવાર મળે અને યોગ્ય સુરક્ષાવાળા પોતાના કપડાં મળે તેમના વ્યવસાયમાં, તેમના ધંધામાં. That is not only a small part of what should be done. ફક્ત એટલું જ નથી નાનો ભાગ કે જે શું કરી શકાય. It is your business to force these reforms on the administration. આ તમારે પરાણે તમારા એડમિનિસ્ટ્રેશનમાં જે તમે જેમાં
ચલાવો છો ધંધામાં તે તમારે ધંધામાં મૂકવું જોઈએ. લેટ ધેર બી નો મોર ટોક અબાઉટ વોટ ઇટ ગવર્મેન્ટ કેન ઓર કેન નોટ ડુ. તમારે ન ચર્ચા કરવી જોઈએ કે સરકાર શું કરી શકે કે શું ન કરી શકે. ઓલ ધીસ થિંગ્સ હેવ ડન બાય ઓલ ધ belligerent nations in the turmoil of war. આ બધું તમારે તમારા રાષ્ટ્રમાં લડાઈ સામે તમારે કરવું જોઈએ. એવરી ફંડામેન્ટલ ઇન્ડસ્ટ્રી હેઝ બીન મેનેજ્ડ બેટર બાય ધ ગવર્મેન્ટ ધેન બાય પ્રાઇવેટ કોર્પોરેશન્સ. દરેક જે મુખ્ય પાયાની છે ધંધાની જરૂરિયાત તે છે ચલાવવા માટે સારી સરકાર માટે કે પછી ખાનગી કોઈ ધંધા માટે. ઇટ ઇઝ યોર ડ્યુટી ટુ ઇન્સિસ્ટ અપોન સ્ટીલ મોર રેડિકલ મેઝર. તમારી ફરજ છે કે તમારે આ બધું કરવું જોઈએ. ઇટ ઇઝ યોર બિઝનેસ ટુ સી ધેટ નો ચાઇલ્ડ ઇઝ એમ્પ્લોયડ ઇન ઇન્ડસ્ટ્રીયલ એસ્ટાબ્લિશમેન્ટ ઓર માઇન ઓર સ્ટોર. તમારી ધંધામાં તમારે જોવું જોઈએ કોઈ બાળક અશિક્ષિત ન રહે તેના ધંધામાં કે કોઈ પણ પોતાના વ્યવસાયમાં. એન્ડ ધેટ નો વર્ક ઇઝ નીડલેસલી એક્સપોઝ ટુ એક્સિડન્ટ ઓર ડિઝીઝ. કોઈ પોતાના મજૂરને કોઈ રોગ ન થાય કે કોઈ અકસ્માત ન થાય. ઇટ ઇઝ યોર બિઝનેસ ટુ મેક ધેમ ગીવ યોર ક્લીન સિટીઝ ફ્રી ફ્રોમ સ્મોક ડર્ટ એન્ડ કન્જેક્શન. તમારે તમારા ધંધામાં જોવું જોઈએ કે તમારા જે છે તે સ્વચ્છ શહેર હોવું જોઈએ, ધુમાડા રહિત હોવું જોઈએ, ગંદકી ન હોવી જોઈએ. ઇટ ઇઝ યોર બિઝનેસ ટુ મેક ધેમ પે યુ આર લિવિંગ વેજ. તમારા ધંધામાં તેને પૂરો પગાર આપવો જોઈએ, ચૂકવવો જોઈએ. ઇટ ઇઝ યોર બિઝનેસ ટુ સી ધેટ ધીસ કાઇન્ડ ઓફ પ્રિપેરનેસ ઇઝ કેરીડ ઇન ટુ એવરી ડિપાર્ટમેન્ટ ઓન ધ નેશન until everyone has a chance to be well born, well nourished, rightly educated, intelligent and serviceable to the country at all times. તમારે તમારા ધંધા છે તમારે જોવું જોઈએ કેવા પ્રકારની તૈયારી છે દરેક અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં પોતાના રાષ્ટ્રમાં, જ્યાં સુધી દરેક વ્યક્તિ સારી રીતે જન્મી ન શકે, સારી રીતે ખોરાક ન મેળવી શકે, પોષક તત્વો ન મેળવી શકે, સાચું શિક્ષણ ન મેળવી શકે, બુદ્ધિશાળી ન થઈ શકે અને પોતે પોતાના દેશ માટે હંમેશા કામ કરી શકે. સ્ટ્રાઇક અગેન્સ્ટ ઓલ ઓર્ડિનન્સીસ એન્ડ લોઝ એન્ડ ઇન્સ્ટિટ્યુશન્સ દેટ કન્ટિન્યુ ટુ ધ સ્લોટર ઓફ પીસ એન્ડ ધ ક્રુઅલ્ટી ઓફ વોર. જે કયા લડત છે તે છે કાયદા સામે, બંધારણ સામે અને શાંતિ માટે અને લડાઈ સામે કેવું ક્રૂરતાથી. સ્ટ્રાઇક અગેન્સ્ટ વોર ફોર વિધાઉટ યુ નો બેટલ્સ કેન બી ફોટ. લડાઈ સામે જે હડતાળ છે તે તમારી સિવાય કોઈ પણ લડાઈ ન લડી શકાય. સ્ટ્રાઇક અગેન્સ્ટ મેન્યુફેક્ચરિંગ સ્ક્રેપ એન્ડ ગેસ બોમ્બ્સ એન્ડ ઓલ અધર ટૂલ્સ ઓફ મર્ડર. જે કાંઈ તમે જે સ્ક્રેપ છે, જે કાંઈ ભંગાર છે લડાઈ સામે, કે જે કોઈ ગેસવાળા મોટા અણુબોમ્બ છે તે તમે મારી ન શકો કોઈને બીજા સાધન વડે. સ્ટ્રાઇક અગેન્સ્ટ પ્રિપેર્ડનેસ દેટ મીન્સ ડેથ એન્ડ મિઝરી ઓફ મિલિયન્સ ઓફ હ્યુમન બીંગ્સ. જે કાંઈ તમે લડત છે, તૈયારી છે તમારી મૃત્યુ સામે કે અબજો લોકો મનુષ્યજાત સામે. બી નોટ ડમ. મૂંગા ન રહ્યો. ઓબિડિયન્ટ સ્લેવ્સ ઇન એન આર્મી ઓફ ડિસ્ટ્રક્શન્સ. જે મજૂરો બિચારા અજ્ઞાનકીટ છે, જે પોતાનું ડિસ્ટ્રક્શન છે, જે પોતાનું આવું બાંધકામ તૂટી જાય છે તેની તે સેનામાં છે. બી હીરોઝ ઇન એન આર્મી ઓફ કન્સ્ટ્રક્શન. તમે હંમેશા બંધારણની આર્મીના તમે નાયક બની રહો. ઓકે, થેન્ક યુ વેરી મચ. ઇફ યુ લાઇક માય વિડીયો then please like, share and subscribe.